हेलो दोस्तों, શું તમે ઇલેક્ટ્રિક ગાડીની બેટરી શોધી રહ્યા છો? શું તમારે લાંબી ગેરંટી વોરંટી અને સર્વિસ જોઈએ છે? બેટરી સળગે કે ફાટે નહીં એની સાથે આવી બેટરી સસ્તી અને સારી પણ જોઈએ છે? જો આવું તમે ગોતી રહ્યા હોય તો આ વિડીયો તમારા માટે જ છે. તો દોસ્તો આવી જાવ લાઇકેન કંપનીની વિઝિટ માટે, અથવા તો નીચે આપેલા નંબર પર કોલ પણ કરી શકો છો. જે કંપની 6 વર્ષથી માર્કેટની અંદર છે, રજિસ્ટર છે અને તેના 15,000 કરતા પણ વધારે હેપી કસ્ટમરો છે. આ કંપની કોઈ પણ ઇલેક્ટ્રિક ગાડીની કસ્ટમાઇઝ બેટરી બનાવી આપે છે, જેમાં 3 વર્ષની ગેરંટી વોરંટી સાથે અને 5 વર્ષની સર્વિસ પણ. ફાટવા ફૂટવાની પણ ફૂલ જવાબદારી લે છે. આ કંપની બેટરી સિવાય ઇન્વર્ટરની બેટરી, રિક્ષાની બેટરી, કિસાનો માટે ટોર્ચ લાઇટ, સ્પ્રે પંપ બેટરી, વજનમાં હલકી અને લાંબી ટકાવ આવે છે, અને મોબાઈલની પાવર બેંક તો ખરા જ. તો પછી તમારે શંકાનું સમાધાન કરવા માટે નીચે આપેલા નંબર પર જરૂર કોલ કરો.